નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ લસણની ચટણી. જેવું કે આપ સૌ જાણો છો, હવે શિયાળાની સિઝન ખતમ થઈ અને ઉનાળાની સિઝન શરૂ થવા લાગી, એટલે માર્કેટમાં લિમિટેડ પ્રમાણમાં શાકભાજી મળતા હોવાના કારણે દરેક ઘરનો એક જ પ્રોબ્લેમ હોય છે કે રસોઈમાં શું બનાવવું. તો આજે હું તમારી સામે એકદમ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી લઈને આવી છું, જે નાના મોટા સૌને ગમશે અને એકદમ સરળ રીતે અને ઝડપથી બની જશે. તો મિત્રો, તમે મારો આ વિડીયો છેલ્લે સુધી જોજો. અને હા, મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, જો મારો રેસીપી વિડીયો પસંદ આવે તો એને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. અને મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો વધુમાં વધુ લોકોને શેર કરી સબસ્ક્રાઈબ કરાવવા વિનંતી. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 1 વાટકી જેટલું લસણ લીધું છે, અડધી વાટકી એટલે કે 1 નંગ જેટલી મેં ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. અહીંયા મેં થોડો ઝીણો કાતરેલો ગોળ લીધો છે, જેનાથી લસણની ચટણી ખાવામાં જીભ આડી ના લાગે. તમે સ્કીપ પણ કરી શકો છો. 1 નંગ લીલું મરચું લીધું છે. વઘાર માટે થોડું જીરું લીધું છે અને થોડા લીલા ધાણા લીધા છે, જે આપણે ગાર્નિશ કરવા માટે યુઝ કરીશું. આટલી સામગ્રી આપણને જોઈશે. તો ચાલો બનાવીએ લસણની ચટણી. હવે આપણે લસણને વાટી લઈશું. લસણ અને એની સાથે લીલા મરચાંને આપણે ઝીણા કટ કરી અને એડ કરીશું અને બંનેને આપણે વાટી લઈશું. બહુ ઝીણા ઝીણા નથી વાટવાના, આપણે એને અધકચરા જ વાટવાના છે, તો જ એનો ટેસ્ટ સરસ આવશે. આ રીતે આપણે એને અધકચરા વાટી લઈશું. હવે આપણે એને એક બાઉલમાં નીકાળી લઈશું. એક બાઉલમાં કાઢી અને એને સાઈડમાં રાખી લઈશું અને આપણે વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. ગેસની ફ્લેમ ઓન કરીશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. હવે આપણે આમાં જીરું એડ કરીશું. જીરું થોડું ગરમ થાય એટલે આપણે એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. હવે આપણું જીરું ગરમ થઈ ગયું છે. આપણે એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એમાં હિંગ એડ કરવાની છે. લગભગ હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા પછી આપણે જે ઝીણી સમારેલી ડુંગળી લીધી હતી તેને એડ કરવાની છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, ડુંગળીને આપણે હલાવતા રહીશું સતત, જેથી કરીને એ નીચે ચોંટી ના જાય અને બળી ના જાય. ને વધારે પકાવવા દેવાની નથી, ને લાઇટ બ્રાઉન કલર આવે ત્યાં સુધી પકાવવા નથી દેવાની. બસ એનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ એને ચડવા દેવાની છે. મિત્રો, તમારા સપોર્ટનો મને ખૂબ જ જરૂર છે, તો તમે મારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરાવજો. મિત્રો, આ રેસીપી તો ગામડામાં અવારનવાર બનતી જ હોય છે, પણ તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને તમે કઈ રીતે બનાવો છો લસણની ચટણી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. લગભગ હવે આપણી ડુંગળી ચડી ગઈ છે અને એનો કલર ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે એમાં વાટેલું લસણ અને મરચું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને નીચે ચોંટે નહીં. મિત્રો, તમે લસણને ખાંડણીમાં કે પથ્થરના ખલમાં જ વાટીને લેજો. જો તમે એને મિક્સરમાં પીસશો તો એનો ટેસ્ટ સરસ નહીં આવે અને ખાવામાં પણ મજા નહીં આવે, તો તમે એને ખાંડણીમાં જ વાટજો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
1 ચમચી જેટલી હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરવાનું છે. આને સતત હલાવતા રહીશું, જેથી કરીને એ નીચે ચોંટે નહીં કે બળે નહીં. હવે આપણે જે કાતરેલો ગોળ લીધો હતો એ એડ કરી દઈશું. ગોળ અહીંયા આપણે કાતરીને એટલા માટે લીધો છે જેથી કરીને એ સરસ રીતે લસણની ચટણીમાં મિક્સ થઈ જાય. તમે ગોળ સ્કીપ પણ કરી શકો છો. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખવાની છે. અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ નથી કર્યો, કારણ કે જો પહેલાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું તો એ બળી જશે, એટલે આપણે એને છેલ્લે એડ કરવાનું છે. આ રીતે થોડું સેટ કરી અને એને 2 થી 3 મિનિટ માટે થવા દઈશું. મિત્રો, તમને ફરીથી જણાવું છું કે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, નહીંતર આપણી લસણની ચટણી બળી જશે તો ખાવામાં પણ મજા નહીં આવે. તમે જોઈ શકો છો હવે આપણી ચટણી તૈયાર થવા લાગી છે. તો હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમે તમારી સ્વાદ મુજબ એડ કરી શકો છો અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મરચું પાવડર એડ કર્યા પછી આપણે એને 1 મિનિટ સુધી ચડવા દઈશું. મિત્રો, લસણ ખૂબ જ ફાયદાકારક હોય છે અને હૃદય રોગના દર્દીઓ માટે તો વરદાનરૂપ હોય છે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને તમને કેવી લાગી લસણની ચટણી તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, હવે આપણી લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે ગાર્નિશ કરવા માટે લીલા ધાણા લીધા હતા તે આપણે આના ઉપર એડ કરી દઈશું. લસણની ચટણીને લીલા ધાણા વડે ગાર્નિશ કરી લઈશું. મિત્રો, તમે ઘણી બધી ચટણી ખાધી હશે, પણ આવી ટેસ્ટી અને ચટાકેદાર લસણની ચટણી નહીં ખાધી હોય તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ. અહીંયા આપણે ધાણા જે એડ કર્યા એને મિક્સ કરી લઈશું અને પછી આપણે એને એક બાઉલમાં સર્વ કરી લઈશું. તો મિત્રો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી સુપર ટેસ્ટી અને ચટાકેદાર ચટણી બનીને તૈયાર છે. તમે આને રોટલી કે રોટલા સાથે ખાઈ શકો છો. મેં આને રોટલી સાથે સર્વ કર્યું છે. તો મિત્રો, તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. અને મિત્રો, મારા વિડીયોને વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને મને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરાવવા વિનંતી. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. તો મિત્રો, આવજો.